નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં આપનું સ્વાગત છે। મિત્રો, ફળોનો રાજા કેરી જે નાના મોટા સૌ કોઈને ખૂબ જ પસંદ હોય છે, પરંતુ આ કેરીનો પાક સમર સિઝનમાં જ હોય છે। તો આજે આપણે સ્ટોરેજ કેરીનો વિડીયો બનાવીશું। આ રીતે સ્ટોર કરીને કેરી આખું વર્ષ સુધી એન્જોય કરી શકાય છે। જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે કેરી ખાઈ શકાય, તેમજ કેરીની અવનવી રેસીપી બનાવીને પણ ખાઈ શકાય। તો આજે હું ટિપ્સ અને ટ્રિક્સ સાથે કેરી સ્ટોરેજ કરવાની રીત બતાવું છું। જો તમે આ રીતે કેરી સ્ટોર કરશો તો કેરીનો સ્વાદ તેમજ કલર જળવાઈ રહેશે અને તમે આખું વર્ષ સુધી કેરી એન્જોય કરી શકશો। તો ચાલો જોઈએ કેરીને આખું વર્ષ સુધી સ્ટોર કરવાની આસાન રીત। કેરી સ્ટોર કરવા માટે મહત્વની બાબત છે કેવી કેરી સ્ટોરેજ કરવી તેમજ ક્યાં સમય સ્ટોરેજ કરવી। તો જ્યારે આપણે આખું વર્ષ માટે કેરી સ્ટોર કરવી હોય તો એ કેરી હંમેશા ઘરે પકાવેલી જ ચૂઝ કરવી, કારણ કે આપણે બહારથી જે કેરી લાવીએ એ કદાચ કેમિકલ્સથી પણ પકાવેલી હોઈ શકે। તો સારી ક્વોલિટીની કેરી ઘરે પકાવીને સ્ટોર કરવી બેટર વે છે। કેરીને સ્ટોર કરતાં પહેલાં 15થી 20 મિનિટ્સ માટે કેરી ડૂબે એટલા પાણીમાં ડુબાડી રાખવાની। ત્યારબાદ કેરીને ધોઈ અને કોટનના સાફ કપડાથી લૂછી લેવાની છે। લૂછી લીધા બાદ કેરીને 15થી 20 મિનિટ્સ માટે ફેન નીચે રાખવાની, જેથી તેનું અપર લેયર સારી રીતે ડ્રાય થઈ જાય। તો મિત્રો, મેં અહીંયા પાકેલી કેરીઓ લીધી છે। સૌ પ્રથમ આ કેરીની છાલ ઉતારી લઈએ। આપણે જ્યારે કેરીને આખું વર્ષ માટે સ્ટોર કરવી હોય તો ખૂબ જ ચોકસાઈ રાખવાની છે। મિત્રો, આ કેરીને હું બે રીતે સ્ટોરેજ કરું છું। આ રીતે આપણે બધી જ કેરીઓમાંથી છાલ ઉતારી લેવાની છે। તો મેં બધી જ કેરીઓ પરથી છાલ રિમૂવ કરી લીધેલ છે। છાલ ઉતારતી વખતે જો નીચે ગ્રીનિશ પાર્ટ દેખાય તો રિમૂવ કરી લેવો। સહેજ જાડી છાલ ઉતારવાથી કેરીનો રસ બનાવવો થોડો આસાન રહે। તો છાલ ઉતારી લીધા બાદ હવે આ કેરીના નાનકડા પીસીસ કરીશું। સૌ પ્રથમ આપણે નાનકડા ક્યુબ્સ તૈયાર કરી લઈએ। મિત્રો, સેમ વે આપણે 2-3 કેરીમાંથી ક્યુબ્સ તૈયાર કરીશું। તો મિત્રો, બધી જ કેરીને મેં છાલ ઉતારી અને કટ કરી લીધેલ છે। 3 કેરીના મેં નાનકડા પીસીસ કરેલા છે, જ્યારે બાકીની કેરીમાંથી આપણે રસ તૈયાર કરવો છે, માટે પ્રોપર શેપમાં કટ કરવાની જરૂર નથી। કેરીમાંથી રસ કાઢતી વખતે ગોટલીના જે ઉપરના ભાગ પર રસ હોય તેને છરીની મદદથી એક્સ્ટ્રા રસ લઈ લેવાનો। ગોટલીને આ રીતે ક્લીન કરવાની, જેનાથી ગોટલી સરસ સુકાઈ જાય, કારણ કે આ ગોટલીને સુકાઈ ગયા બાદ શેકીને ખાઈ શકાય, તેમજ કેરીની આ ગોટલીમાંથી સરસ ચટપટો મુખવાસ પણ બનાવી શકાય। હવે આ બંને કેરીને આપણે સ્ટોર કરવાની છે। કેરીના પીસીસને આમ જ સ્ટોર કરવાના છે, જ્યારે આટલા પીસીસમાંથી આપણે રસ બનાવી લેવાનો છે। રસ બનાવવા માટે હેન્ડ બ્લેન્ડર કે મિક્સચર કાંઈ પણ યુઝ કરી શકાય। કેરીની છાલ ઉતારવાની તેમજ પીસીસ કરવાની પ્રોસેસમાં હાથ ધોઈને સાફ કરી લેવાના, તેમજ સાવ ડ્રાય રાખવાના છે, જેથી કેરી ખરાબ ન થાય। આખું વર્ષ સ્ટોર કરવા માટેના કેરીના ટુકડાઓ તેમજ કેરીનો આપણો આ રસ તૈયાર છે। આપણે અહીંયા આટલી ક્વોન્ટિટીમાં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ યુઝ કરીએ, જેનાથી રસ સરસ મીઠો તો બનશે જ, પરંતુ ખાંડ પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે। પરંતુ રસને સ્ટોર કરતી વખતે હું ખાંડ યુઝ કરતી નથી, છતાં પણ મારો કેરીનો પણ આખા વર્ષ સુધી સારો રહે છે। હવે કેરીના ટુકડા તેમજ આ રસને આપણે સ્ટોર કરી લઈએ। સ્ટોર કરવા માટે મેં અહીંયા નાની મોટી ઝીપલોક બેગ લીધેલ છે। આ બેગના ઓપ્શનમાં સારી ક્વોલિટીના કન્ટેનર પણ લઈ શકાય। કેરીને સ્ટોર કરતી વખતે એક મોટી બેગમાં બધો જ પલ્પ સ્ટોર ન કરી દેતા નાની મોટી સાઇઝની બેગમાં સ્ટોર કરવો, જેથી રિક્વાયરમેન્ટ મુજબ આસાનીથી કાઢી શકાય। ઝીપલોક બેગને હું આ રીતે વાસણ પર રાખી દઉં છું, જેથી તેની અંદરથી આસાનીથી આ કેરીના પીસીસ ભરી શકાય।
કેરીના પીસીસ ભરાઈ ગયા બાદ હળવા હાથે આ રીતે અંદરની એર રિમૂવ કરી લેવાની. તો આખું વર્ષ સુધી સ્ટોર કરવા માટેના આપણા કેરીના પીસીસ તૈયાર છે. સેમ વે હું બાકીની નાનકડી બેગમાં બાકીના પીસીસ સ્ટોર કરી લઈશ. તો બધો જ કેરીનો પલ્પ આ જીપલોક બેગ અંદર ભરી દીધેલ છે. તો મિત્રો, આખું વર્ષ સુધી સ્ટોર કરવા માટેના આપણા કેરીના ટુકડાઓ તેમજ કેરીનો પલ્પ તૈયાર છે. મિત્રો, હું ઘણા વર્ષથી આ રીતે કેરી સ્ટોર કરું છું. મારી કેરી આખા વર્ષ સુધી ખરાબ થતી નથી તેમજ કલર અને સ્વાદ પણ જળવાઈ રહે છે. હવે આ કેરીનો પલ્પ તેમજ કેરીના ટુકડાઓને ડીપ ફ્રીઝરમાં સ્ટોર કરી દેવાના છે. તો મિત્રો, તમે પણ આ રીતે કેરી સ્ટોર કરી અને આખું વર્ષ સુધી એન્જોય કરશો. હોપ મારી કેરી સ્ટોર કરવાનો આજનો વિડીયો આપ સૌને ખૂબ જ પસંદ આવશે. એક લાઈક કરીને આપણા ગ્રુપ્સમાં શેર કરી દેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.